સુરત જિલ્લાના આંબોલી ગામે મારામારીનો મામલે મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. અધિકારીઓને સદબુદ્ધિ આવે તે માટે મામલતદારની સાથે સાથે મંદિરે જઈ ભગવાનને પણ આવેદનપત્ર આપ્યું હતું. ન્યાયની માંગ સાથે મોટી સંખ્યામાં અનુસૂચિત સમાજના લોકોએ રેલીમાં જોડાયા હતા. સુરતના આંબોલી ખાતે 12 દિવસ અગાઉ ગામમાં આવેલ આરો પ્લાન્ટ નજીકની ગંદકીનો ફોટો લઈ રહેલા મેહુલ ચાવડા નામના અનુસૂચિત જ્ઞાતિના યુવકને માથાના ભાગે પાવડો મારી જીવલેણ હુમલો કરાયો હતો. જે ઘટનાના 12 દિવસ બાદ પણ હજુ યુવક સારવાર હેઠળ છે. જે ઘટનાના મોટા ભાગના આરોપી પોલીસ પકડથી દૂર છે. જે સમગ્ર મામલે અનુસૂચિત સમાજ લોકોમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે, જેને પગલે સુરત જિલ્લા આસપાસના મોટી સંખ્યામાં અનુસૂચિત સમાજ યુવાનો મહિલાઓ આંબોલી ગામ ખાતે ભેગા થઈ રેલી યોજી હતી. રેલી યોજી કોંગ્રેસ સેવા સદન ખાતે મામલતદારને ઉગ્ર રજૂઆત કરી ન્યાયની માંગણી કરી હતી. સાથે સાથે સમાજના લોકો નજીકના જ મંદિરે જઈ અધિકારીઓને સદબુદ્ધિ આપે તેવી ભગવાનને પ્રાર્થના કરી આવેદન પત્ર પાઠવ્યું હતું. કોંગ્રેસ તાલુકાના આંબોલી ખાતે સમગ્ર સુરત જિલ્લા અને દક્ષિણ ગુજરાતના અનુસૂચિત જાતિના આગેવાનો તાલુકે તાલુકે અને ગામડે ગામડેથી એકત્રિત થયા હતા. આજથી 15 દિવસ પહેલાં આંબોલી ગામના માયોસી સમાજના યુવાન દીકરા ઉપર જીવલેણ હુમલો થયો છે અને એ હુમલાની વચ્ચે આજે કેટલાય 15 દિવસથી અમારો યુવાન દીકરો જીવન અને મૃત્યુ વચ્ચે ઝોલા ખાય છે. આજે એનો પરિવાર અને સમગ્ર માયાવસી સમાજ શોકાતુર છે ત્યારે સમગ્ર ગુજરાતના આગેવાનો આજે ભેગા થયા છે અને અમે આજે આવેદન પત્ર આપી પ્રાણ સાહેબને કીધું, પીએસઆઈ અને ડીવાયસપીને પણ કહ્યું કે જે કલમ લગાવવામાં આવી છે કલમનો સંપૂર્ણ ઉપયોગ કરવામાં આવે, કોઈ ભીનું ન સંકેલાય અને એમની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. 15 દિવસ સુધી જ્યારે અધિકારીઓ નથી સાંભળ્યું ત્યારે આજે ભગવાનના દરબારમાં અમે આ આવેદન પત્ર આપી ભગવાનને અપીલ કરી કે અધિકારીઓને સદબુદ્ધિ આપે અને અમારો દીકરો જલ્દીથી અમારી વચ્ચે સારો થઈને આવે. એ જ અભ્યર્થના હું ઇલેક્ટ્રોનિક મીડિયાથી આપ સૌને વિનંતી કરવા માંગુ કે અમારી વાત ઘરે ઘરે ને ગામડે ગામડે પહોંચે. આ અનુસૂચિત જાતિ નહીં, આ તમામ જાતિ ઉપર હુમલો જ, એટલે બધા એકત્રિત થાય અને આવા તત્વોની સામે કાયદેસરની કાર્યવાહી થાય એવા આપ સૌને વિનંતી કરું છું. જય હિન્દ જય ભીમ. ઓફિસે પહેલી વાર આવ્યો ત્યારે તમારા આગેવાનો મળી ગયા છે, કિશોરભાઈ ને એમની સાથેના આગેવાનો મને બધી રજૂઆત કરી ગયા છે. અમે પોલીસને જે બી રજૂઆત કરવાની હતી એ મોકલી દીધી છે, તેમ છતાં તમને એવું લાગતું હોય કે પોલીસની અહીંયા કાચું કપાય છે, અહીંયા આરોપી હોવાની શક્યતા છે, અહીંયા મદદ કરી શકીએ એમ છીએ, તો તમે અમારું ધ્યાન દોરજો, પોલીસ તંત્રનું ધ્યાન દોરજો અને છતાં કાર્યવાહી કરવામાં ન આવે તો કહેજો. પોલીસની પણ એક મર્યાદા હોય, તમને એવું લાગે કે આરોપી પકડાતા નથી પણ એ 25 જગ્યાએ તપાસ કરતા હોય, પણ ક્યાંક ભૂગર્ભમાં જતા રહ્યા હોય, કોઈ સંબંધીના ત્યાં જતા રહ્યા હોય, ફોન સ્વિચ ઓફ હોય, કોઈ લોકેશન ન મળતું હોય, આઈ એગ્રી, કોઈ લોકેશન ન મળતું હોય તો એક પોલીસની પણ મર્યાદા આવતી હોય છે. એટલે પોલીસને આપણે સામે આક્ષેપો કરવાની જગ્યાએ એને સહકાર આપીએ. તમે એમ કહો કે સાહેબ આ જગ્યાએ ચલો આ ગામમાં હોવાની શક્યતા છે, ભલે શક હોય તમને, ભલે ન પકડાય અને તમારી સાથે ન આવે તો કહો, છતાં આજની રજૂઆત છે હું ડીએસપી સાહેબને મોકલું છું, એમની સાથે ટેલિફોનિક વાત પણ કરું છું, સુડાસમા સાહેબ સાથે ગઈકાલે મારે વાત પણ થઈ ગઈ છે અને પૂરી રીતે પ્રતિબદ્ધ છે 24 કલાક તમારી સાથે છે એને પકડવા માટે અને એમાં સેજ પણ કાચું નહીં કપાય એની એઝ અ એસડીએમ તરીકે હું ખાતરી આપું છું. તો આઝાદ ન્યૂઝ સુરત.